હેલો ગાઈઝ, આજે અમારી પાસે રીટ્સ આવેલી છે. આ ગાડીની અંદર એસીની કુલિંગ કોઇલ લીક થઈ ગયેલી છે, તો અમે આ ગાડીની અંદર ન્યૂ એસીની કુલિંગ કોઇલ નાખી. આ ગાડીની અંદર કુલિંગ કોઇલ નાખવા માટે ડેશબોર્ડ આખું ખોલવું પડે છે. એસી યુનિટના પોર્ટ વાઇપર કિલમાં અંદર આવે છે, એટલે વાઇપર કિલ પણ આખી ખોલવી પડે છે.